અમેરિકાના ન્યૂજર્સીમાં યોજાશે ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ. આ ફિલ્મ ફેસ્ટિવલથી ગુજરાતી સંસ્કૃતિ અને સિનેમાને આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ મળશે. આગામી 3 ઓગસ્ટથી 5 ઓગસ્ટ દરમિયાન ન્યૂજર્સીમાં ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ યોજાશે, જેમાં 22 જેટલી ગુજરાતી ફિલ્મોનું 3 દિવસ માટે સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું છે. આ ફિલ્મોમાં 12 જેટલી ગુજરાતી ફિલ્મો, 3 સ્પેશિયલ સ્ક્રીનિંગ, 3 ડોક્યુમેન્ટરીઝ અને 4 શોર્ટ ફિલ્મને સિલેક્ટ કરવામાં આવી છે. આ અંગે જાણીતા ડિરેક્ટર ઉમેશ શુક્લએ ગુજરાતી ફિલ્મોના નવા પ્રયાસ અંગે વાત કરી હતી. આ સ્ક્રીનિંગમાં મુંબઈ, વડોદરા તથા અમદાવાદના ખ્યાતનામ ગુજરાતી ફિલ્મ ડિરેક્ટર અને પ્રોડ્યુસર હાજર રહ્યા હતા, જેમાં જ્યુરી તરીકે અરુણા ઈરાની, જય વસાવડા, અનુરાગ મહેતા અને મધુ રાય જેવી હસ્તીઓને આમંત્રિત કરાઈ હતી. ફેસ્ટિવલમાં તો માણસ જોવા આવે તો એક પ્રકારની જ ફિલ્મો જોયા કરે તો બોર થઈ જાય, તો 3 દિવસ આવે તો 3 દિવસમાં એને જેમ વાનગીઓમાં તમને વૈવિધ્ય મળે અને ખાવાની મજા આવે એમ જ તમને અલગ અલગ વેરાયટીની ફિલ્મો મળવી જોઈએ. અને સદનસીબે એવી ફિલ્મો એન્ટ્રીમાં મળી ગઈ, એટલે એકચ્યુઅલી અમે પસંદ 10 કરવાના હતા ત્યાંથી 13 કરી નાખ્યા. આખા અમેરિકામાં ગુજરાતીઓ ખૂબ છે અને એ લોકો ઘણીવાર એવી કમ્પ્લેન કરતા હોય છે કે ત્યાં ફિલ્મ રિલીઝ થાય છે ઇન્ડિયામાં, અમારા સુધી પહોંચતી નથી, અને બહુ પોપ્યુલર થાય તો જ પહોંચે છે. અને એમાં ઘણીવાર તો પાયરેટેડ કોપી આવી જાય, તમે એ જોઈ લઈએ છીએ, એટલે જ્યારે રિલીઝ થાય ત્યારે અમે એને જોવા નથી જતા, કારણ કે અમે ઓલરેડી પાયરેટેડ જોઈ હોય છે, તો બીજી વાર પૈસા શું કામ કરે છે. ત્યારે મને વિચાર આવે કે જો તામિલ ફિલ્મ, મલયાલમ ફિલ્મ, તેલુગુ ફિલ્મ કે મરાઠી ફિલ્મ એક વર્લ્ડવાઇડ રિલીઝ થતી હોય, ઇન્ડિયાની સાથે ફોરેનમાં પણ એક જ દિવસે રિલીઝ થતી હોય, તો ગુજરાતી ફિલ્મ રિલીઝ કેમ ન થાય? તો એના માટેનો આ પ્રયત્ન છે.